પાછા આપણે 11 સાયન્સના ક્લાસમાં જ્યારે ભેગા થયા છે 11 સાયન્સ રસાયણ વિજ્ઞાનમાં મિત્રો ચેપ્ટર નંબર 1 માં ફરી પાછા આપણે આગળ ઉપર ટોપિકનો અભ્યાસ આગળના ક્લાસની અંદર આપણે અલગ અલગ ઘણા ઉભ્યાવેલા એકમો જેવા કે દળ વજન કદ ઘનતા અને તાપમાનનો અભ્યાસ કર્યો હતો તાપમાનની અંદર આપણે સેલ્સિયસ કેલ્વિન અને ફેરનહીટનો અભ્યાસ કર્યો હતો તો એવી જ રીતે હવે અલગ અલગ આ બધા એકમને રસાયણ વિજ્ઞાનની અંદર અલગ અલગ રીતે બતાવવા માટે મિત્રો અલગ અલગ માપદંડની આપણને જરૂર પડશે તો હવે પછીનો ટોપિક જોઈએ 1.4 નંબરનો ટોપિક માપનમાં અનિશ્ચિતતા કઈ રીતે બતાવવામાં આવે છે તો આપણે જોઈએ રસાયણ વિજ્ઞાનમાં વ્યક્તિએ ઘણીવાર મિત્રો પ્રાયોગિક પરિણામો અને સૈદ્ધાંતિક ગણતરી સાથે સંકળાવવું પડે છે એટલે જે આપણે પ્રયોગ કરતા હોય એના પ્રાયોગિક મૂલ્ય પણ આવે અને જે આપણે એની થિયરિકલ ગણતરી કરીએ એ સૈદ્ધાંતિક મૂલ્ય સાથે આપણે કંઈક સામ્યતા હોય અને ન પણ હોય ઘણીવાર તો એના માટે શું થયું આ સંખ્યાઓને અનુકૂળતા પ્રમાણે સ્વીકારવા માટે અર્થપૂર્ણ અલગ અલગ રસ્તાઓનો આપણે અભ્યાસ કરવામાં આવ્યો તેથી આ પરિણામને શક્ય તેટલી કક્ષાએ મિત્રો આપણી જરૂરિયાતથી ચોકસાઈથી હકીકત રૂપે આપણે એને બતાવવા માટેનો પ્રયત્ન કરીએ જેને વૈજ્ઞાનિકોએ આજે અનિશ્ચિતતાને દૂર કરવા માટે એની અંદર અલગ અલગ પ્રકારની વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિઓ આવી જેનો હવે આપણે એક પછી એક વિગતવાર અભ્યાસ કરવાનો છે કે ભાઈ ઘાતાંકની અંદર કઈ રીતે ફેરફાર કરી શકાય એમાં મિત્રો ગુણાકાર અને ભાગાકાર કઈ રીતે કરી શકાય એવી જ રીતે સરવાળા અને બાદબાકી આ સંખ્યાઓના કઈ રીતે કરી શકાય એ એક પછી એક હવે આપણે વિગતવાર ટોપિક જોતા જઈએ હવે મિત્રો આપણે જોઈએ માપનમાં અનિશ્ચિતતા કઈ રીતે આપણે દૂર કરી શકીએ તો તેના માટે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિનો આપણે વિકાસ કરવાની જરૂર પડી રસાયણ વિજ્ઞાની ખૂબ મોટી સંખ્યાઓ ધરાવતા અને અત્યંત નાનું દળ ખૂબ ઓછું દળ ધરાવતા પરમાણુ અને અણુના રસાયણ વિજ્ઞાનની અંદર અભ્યાસ આવવાથી રસાયણ વિજ્ઞાનીઓએ એક ઉદાહરણ દ્વારા આપણને સમજાવ્યું મિત્રો 2 ગ્રામ હાઇડ્રોજન વાયુ આવેલા 602200000 આ જે મૂલ્ય બતાવ્યું છે એવડી મોટી સંખ્યાને દર વખતે લખવી મિત્રો આપણા માટે બહુ મોટી ભૂલ ભરેલી વાત છે તો એને બતાવવા માટે વૈજ્ઞાનિકોએ 6.022 ગુણ્યા 10 ની 23 ઘાત એક સંખ્યાનો વિકાસ કર્યો તો આ થઈ ગઈ મિત્રો સંખ્યા માટે એવી જ રીતે બીજું હાઇડ્રોજન પરમાણુનું દળ મિત્રો અહીંયા મેં બોર્ડમાં લખ્યું છે પ્રમાણે 0.00000 પછી 166 જેટલું આટલું નાનું મૂલ્ય હતું તો આટલી નાની પદ્ધતિમાંથી મૂલ્ય લખો દર વખતે આપણા માટે કંટાળો ભરેલું અને ભૂલ ભરેલી વાત હતી તો એને બતાવવા માટે વૈજ્ઞાનિકોએ 1.66 ગુણ્યા 10 ની -24 ઘાત તરીકે દર્શાવવાની પદ્ધતિઓનો અલગ અલગ વિકાસ કર્યો આ પદ્ધતિઓને નામ આપવામાં આવ્યું છે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ તરીકે આપણે એને ઓળખીએ છીએ મિત્રો અહીંયા આટલા બધા શૂન્ય ગણમાં એ તો આપણા માટે એક મુશ્કેલી ભર્યું જોવા મળે છે તો પછી હવે વૈજ્ઞાનિકોએ કીધું જો આવી સંખ્યાના સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર કરવા તો બહુ મુશ્કેલ છે અને ભૂલ ભરેલું છે તો એના માટે થઈને વૈજ્ઞાનિકોએ એક પદ્ધતિનો વિકાસ કર્યો જેને આપણે ઓળખશું વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ જેની અંદર શૂન્યમાંથી હવે એને ઘાતાંક સ્વરૂપમાં આપણે બતાવવાના છે આ પદ્ધતિ દ્વારા આપણે ઘાતાંકની મદદથી આપણે એના સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર જેવી પદ્ધતિનો વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિની અંદર વિકાસ કરવામાં આવ્યો છે હવે મિત્રો આ ઘાતાંકીય પદ્ધતિને સંકેતમાં કેવી રીતે લખી શકાય તો કેપિટલ N into 10 raised to small n જેનું એક સામાન્ય સૂત્ર બનાવવામાં આવ્યું છે જેની અંદર સ્મોલ n જે ધન કે ઋણ મૂલ્ય ધરાવતું મિત્રો ઘાતાંકીય મૂલ્ય છે જ્યારે કેપિટલ N એ પદ આંકડાકીય એટલે આગળનું મૂલ્ય જે 1 અને 9.999 વચ્ચે સતત ને સતત
બધા લીધો રહેશે. એટલે કે શૂન્ય ઘાતાંક તરીકે જો શૂન્ય પછી આંકડાઓ હોય તો ઋણ ઘાતાંક તરીકે આવશે, અને આ પછી જો વધારાના શૂન્ય આવતા હોય તો મિત્રો ઘન ઘાતાંક તરીકે એનું મૂલ્ય સતત ને સતત ની અંદર બદલાતો રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે n into 10 raised to small n ના અલગ અલગ ઉદાહરણ જોઈએ કે કેપિટલ n અને સ્મોલ n કઈ રીતે બનાવી શકાય. જેમ કે આપણે એક સંખ્યા લઈએ 232.508. તો ચાલો દશાંશ ચિહ્ન અહીંયા છે. હવે આપણે એ દશાંશ ચિહ્નને 1 અને 2 આપણે એને ડાબી બાજુ લઈએ છીએ, એટલે એ સંખ્યા 2.32508 ગુણ્યા ઘાતાંકમાં 10 ની 2 ઘાત થશે. આનો મતલબ એવો છે મિત્રો પોઈન્ટ આપણે 2 એકમ ડાબી બાજુ ચલાવ્યો છે. અહીં દશાંશ ચિહ્ન ડાબી બાજુ 2 સ્થાન આગળ ખસે છે, તેથી 10 ના ઘાતાંકમાં 2 તરીકે એને આપણે દર્શાવી શકીએ. તો આવું જ બીજું ઉદાહરણ જોઈએ 0.00016. તો દશાંશ ચિહ્ન મિત્રો આ સ્થાન ઉપર આવેલું છે. તો એ દશાંશ આપણે 1 2 3 અને 4 અંક આપણે એને જમણી બાજુ લઈ જઈએ છીએ. તો સંખ્યા બનશે 1.6 into 10 raised to -4. તો આના પરથી મિત્રો આપણે એવું અનુમાન થયું દશાંશ ચિહ્નનું સ્થાન જો જમણી બાજુ ખસેડવાનું થાય તો 10 ના ઘાતાંકમાં -4 તરીકે એને દર્શાવી શકાય. તો આ બંને ઉદાહરણો પરથી આપણે વૈજ્ઞાનિક સંકેત સંખ્યા બતાવવા માટેની રીત છે. આમાંથી એક મુદ્દો યાદ રાખવાનો છે. જો કોઈ સંખ્યાની અંદર દશાંશ ચિહ્ન ડાબી બાજુ જેટલા અંક હશે એટલી ઘાતાંકમાં પ્લસ લખવાનું, એટલે કે ધન મૂલ્ય મળે. તો એનાથી વિરુદ્ધ જેટલું દશાંશ ચિહ્ન સંખ્યામાં જેટલા સ્ટેપ જમણી બાજુ છે એટલું સંખ્યાની અંદર ઋણ મૂલ્ય લખવાનું. તો અહીંયા બની ગયું કેપિટલ n ના સ્થાને આ સંખ્યા બની ગઈ અને 10 ની 2 ઘાત એટલે આ n નું મૂલ્ય બની ગયું. એવી જ રીતે મિત્રો અહીંયા 1.6 એ કેપિટલ N બની ગયું અને 10 ની -4 ઘાત એ આપણી 10 ની n ઘાત તરીકે બની ગયું. તો વિદ્યાર્થી મિત્રો આમાંથી એક મુદ્દો યાદ રાખવાનો છે. જેટલું દશાંશ ચિહ્ન ડાબી બાજુ આગળ વધે એટલો ધન જવાબની અંદર મૂલ્ય, અને જેટલું દશાંશ ચિહ્ન જમણી બાજુ આગળ વધે એટલા એકમની અંદર ઋણ મૂલ્ય તરીકે આપણે બતાવવાનું છે. હવે મિત્રો આપણે કેટલાક ઉદાહરણ જોઈએ છે. દાખલા તરીકે પહેલી સંખ્યા છે 1234.88. તો આ સ્થાન ઉપર દશાંશ ચિહ્ન છે. હવે આને આપણે 1 2 અને 3 સ્થાન ડાબી બાજુ ખસેડીએ છીએ, જેનો મતલબ સંખ્યામાં આવી રીતે થશે 1.23 4 88 ગુણ્યા. હવે મિત્રો જો 3 પોઈન્ટ આપણે ડાબી બાજુ ખસે એટલે 10 ની ઘાતાંકમાં આપણે કેટલા મૂકી દેવાના છે 3 ઘાત તરીકે. આ મૂલ્ય બની ગયું વૈજ્ઞાનિક સંખ્યા. બીજી સંખ્યા આપણી પાસે છે 0.0081. તો દશાંશ ચિહ્ન આ સ્થાન ઉપર છે, આ 1 અને 2 3 સ્થાન આપણે જમણી બાજુ ખસે, જેનો મતલબ મિત્રો 8.1 ગુણ્યા 10 ની -3 ઘાત. કારણ કે આપણે અહીંયા 3 સ્થાન જમણી બાજુ ખસેડ્યું છે, જેની અંદર આવશે ઘાતાંકમાં 10 ની -3. ત્રીજું ઉદાહરણ જોઈએ 33.27. તો અહીંયા દશાંશ ચિહ્ન છે, એક પોઈન્ટ આપણે એક સ્થાનમાં આગળ લઈએ પણ કઈ બાજુ ડાબી બાજુ. તો સંખ્યા આપણી પાસે બની જશે 3.327 ગુણ્યા 10 ની 1 ઘાત તરીકે થઈ જશે. આના પછીનું ઉદાહરણ 18 36 24.22. દશાંશ ચિહ્નને આપણે 1 2 3 4 અને 5 અંક ડાબી બાજુ ખસેડીએ છીએ, જેથી વિદ્યાર્થી મિત્રો આ સંખ્યા બનશે 1.8362 ગુણ્યા 10 ની 5 ઘાતની અંદર એ સંખ્યા આપણે દર્શાવી શકીએ. પછીનું ઉદાહરણ 0.00000785. તો દશાંશ ચિહ્નમાં આપણે જોઈએ 1 એકમ
2 3 4 5 6 અને 7 એકમ પર કઈ બાજુ જમણી બાજુ હશે જેથી ખાતા ઋણ મૂલ્યમાં જેથી આ સંખ્યા આપણે 7.85 ગુણ્યા 10 ની માઈનસ 7 ઘાત એકમની અંદર આપણે અંદર લખી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો આપણે એક જ નિયમ યાદ રાખવાનો છે. જો કોઈ સંખ્યાની અંદર દશાંશ ચિહ્ન જેટલા એકમ ડાબી બાજુ ચાલે એટલો ઘાતાંક ધન મળશે અને જે પણ સંખ્યાની અંદર દશાંશ ચિહ્ન જેટલા એકમ જમણી બાજુ ચાલે એટલું ઘાતાંકનું મૂલ્ય ઋણ મળશે. આ એક વસ્તુ યાદ રાખો એટલે આખો કન્સેપ્ટ આપણા માઇન્ડની અંદર ક્લિયર થઈ જાય. ફરી ડાબી બાજુ જેટલા એકમ ચાલે એટલો ઘાતાંકમાં ધન મૂલ્ય અને જમણી બાજુ જેટલા એકમ ચાલે એટલો ઘાતાંકની અંદર વિદ્યાર્થી મિત્રો ઋણ મૂલ્ય આવશે. આ આપણે જોયા સંખ્યા પદ્ધતિ. હવે એવું જોયું કે ઘણી વખત આવી આપણને મૂલ્ય આપવામાં આવે એને આપણે પહેલા તો વૈજ્ઞાનિક સંખ્યા પદ્ધતિમાં ફેરવવાના. હવે એના મિત્રો કાં તો ગુણાકાર કાં તો ભાગાકાર કરવાના થાય અથવા સરવાળો અથવા તો બાદબાકી કરવાના થાય. તો હવે એક પછી આપણે